ખેતરમાં શું આવ્યું એડા એડા ને તમારે કોક બે ભાઈ બાબતે લડવાનું થયું તું શું રાખતો જ નહીં રાગ તો નહીં થયો એ કોને આવા ચડાયામાં બે ભાઈ એવું તાણી ચડાવવા વાળો જ હું હતો ને એ અમે હારો જ નહીં તમારા ભાઈ એ તો એક જણ હું બાઇક લઈ આવ્યો ને તે બાઇક ના આલી એ અમે ખરાબ મોનો ખરાબ જ છે એના કોઈ ચડાયો નહીં હોય એનો હાથે દેવો છે શું કરો કોતો બાજુ એનો મોડો ફેલ છે મોણમ આ તો મારો ભાઈ છે ને કે હાલ માર એવું મારો કે હવે ભાઈ વળી બે ના. ધક્કા ચોળવાના મારા ભાઈ કોક ઉઠીને ખબર પડે ને કાલ ઉઠીને પાછું આવું ના કર્યું હા તો ભાઈ વધારે બગડે ભાઈ કોક બીજો હા તમે બે ભાઈ લડેલા હો ને ઈવો ખેતરમાં ચાલો તમે આ શી ખબર ચિયો ચડાવવા વાળો હતો તે અમે બે ભાઈ ને એવો રાગ આવતો ને તે આ તો જો આ જીના મોય માર ચાલ લેવી પડે અશ્કર અમે લડેલા તો ચાલ લેવી પડે અમારે એ શી ખબર જે લડાવાળો હશે ને અમારા બે ભાઈ રાગ થઈ ગયો ને એવો મારો ને કોકે ચડાયેલો પાછો જબ્બર ચડાયેલો લાગે હો એને તો હું મારવાનું હતું ખાલી અમે બે ભાઈ રાગ થઈ ગયા દો આજ તો જલ્દી કરજો ને કઈ આવતા હશી હું એમ બોલતો નથી નકો હાલ અમારે કેટલું ચાલે એરંડા બેરંડા અમારે શીખો જલ્દી કરજો ને પછી ને પાછું લડવાનું થાય તો શું કરશે લડવાનું મા ભાઈ અટતું જ નહીં ઈન કોકને શી ખબર ચડાવી શીખશું રોજ રોજ એ પાસે શી ખબર પેલા નહીં પેલા ન પેલો પપ્પુજી રે ને પપ્પુજી ને આસુજી રે ને મારા ભાઈ એમ બેન તો ખાસ ભાઈબંધી થઈ ગઈ હા આ પેલા પપ્પુજી ને ચડાવતા હોય ઈવન મને તો લાગે હીરા દયા બાટલી પાઈ દઈને ચડાવી દેતા હે હા પણ આપા તો ફબુ થાય આપણને તો ખબર નહીં કે હેરા ચડાવે જલ્દી કરજો હજુ હજુ હવે આટલું બહુ નહીં થઈ ગયું ના ના હજુ પણ ઘડીક લેવાનું આ તો આ તો અમારે એક ટોળું ના ચડાય હા હેડો તમે આ તો દાંતેડું ભૂલી ગયો એટલે તારા વાર થઈ નકા આટલી કામ હું ચાલી એમ જોવે ને નકા આટલી ઘર આપણે હેડી ને હેરા હોય નહીં હા માં પૈન આવતા આવતા હેડી ને હેરા હોય બોલતા ને હવે હું ગોમ હમુદ આવું છું અને ચાંદને ઓટો મારતો લેજી કે નકા અત્યારે તો ને ચારે ચોરી થઈ જાય એરંડાએ આજે તને અરે હું તને જોઈને આવું હો સારું ફટાફટ ના કઈ માર ભાઈ આવતા દેશી આ તું કોને પૂછી ચાલ લાવી લે આજનો દાડો લીધી હો તે આજનો દાડા આ બધું થયું ને બધું લઈને પડી ગયું હતું કોને કઈ નતું લાવ્યો હું તો મારે પૂછીને લાવ્યો બેટા આખો દા ભાઈ લડ કરો આજકાલ રે અમાર ઉપર ઈર્ષા કાઢી જાય અને તમે કોઈ વાત તમે બે કોકની વાત ઓફીને લડેલા હો ના હું કોઈની વાત નહીં વાપરી આજકાલ પેલા પપ્પુજી રે હે તમારે બહુ અંગાત હોય ઓ ઈવને ચડાયા હા ઈવને ચડાયા છે બોલો અને તમે બે આખો લડ કરશો ને થોડા કે ચાલતી તમે બે ચમ લડતા મને એમ કહેજો આમાં સીધા બાબતની બાબત થઈ હતી અરે ધારો કે હું કોદા લેતો હતો ને અહીં સીધા કે જમીનનો પાક પાડો તે એરા અહીં જમીનનો પાક પાડવા મને કયો શી ખબર હળી ચોપીને જતો રહ્યો આમાં બે ભાઈનો એવો રાગ હતો ને આ પેલા પપ્પુ તો નહીં હોય પપ્પુજી તમને ચડાયેલા ના હોય તો મારો ભાઈબંધ છે એ આ ભાઈબંધે ખૂટેલ ને આરી ખબર નહીં પડતી ઘણું કીધું હશે કોક એને માન કોને કીધું અને હું એક દાડો હેડે જાતો તો તાણી હું ચાલ લેવી હતી તે હું અમે ઓને છોડ ચકડી તો ચાલતી હા કે હવે લઈને ઉપરો અમાર બતા લે વિચારતો ના ને માં થોડી ચાર તો લેવાની ના ઈ જશે કા કોકે તો કીધેલી હ હોવે કીધેલી હ કને કીધી એ પેલો પપડો શું કીધું તું પપડજી શું કીધું તું એમ કીધું તું તમારે આ ખોટું કોની કો ઘરે ધ્યાન હતું શેટા તમ વળી ગયો હ આ વને તમાર ભાઈએ શેડે ને અને 10 સેકન્ડ જો શેડો આખો પર નાખે હે ત્રોસો ના હોય તમે આવો પાગલા પાડજો તમાર બે ભયોનું હોય ને પાગલા તો આજે નહીં પડે કાલે પાગલા તો નહીં પડવાના લતમ નહીં પડાયેલા નહીં પાગલા તો નહીં પડે પાગલા પાડશી કેમ નહીં પડી નહીં પડે બે ભયાના બાપ દાદાનો પેઢીઓ
ખેતરમાંથી આપણે પાકને પાડે પાક તો પાડવાના નહીં પડશી જેમ નહીં પડી પાક તો ના પાક પડે પછી હેડો આપડા પાક પાડ્યા વગર ના હારું હવે હોય ને આપણે બોલાવવાના જ નહીં આજથી આપણે બેનો સંબંધ પૂરો પણ પાક તો કાલે ને પડે રાખજો આ એ વળી ચડાવવાળા આવી ગયા છે તે હવે આ ખેતરમાં પગ મેળે તો કાપી નાખ્યો આ પેતી ગયા જોજો હડો તાણી હવે અમે જઈએ તાણી પેલા આપણા બાપુજી બોલાવજો તો હાથતા આવો પેલા હું હાથતા આવું તમે જો હું આતા તમે હાથતા આવો તો એમ કેવું ને મન તમારે કેવું મન છે હા રહ્યા હા ચુગલા બેટો આ તો દેવા હા અર્જુન હા બોલો શું હતું કહો દે ભાઈ હડો કો હડો તમે વાન છો મારે કેવું હતું ખબર આ બે ભાઈ રાગો હતા ને એમાં મને પાડોશી એક તો ઈર્ખા થાતી એટલો પણ મને હવે અહેસાસ થઈ ગયો હું ખોટું કર્યું તમને બેને રાગ તોડાય હું ખોટું કર્યું પણ આ હું જ ભેગા કરું તમને તમારું પર આટલો વિશ્વાસ કરીને તમે આટલું મારા કર્યું મારા ભાઈ વિશ્વાસ ઓ આવી ગળી આ તો મસ્તી મને બે થારે પાહા મસ્તી ગોર થઈ ગયા આ આવી ના હોય ચલો અને અમન આપણે હવે રાગ આ તોડવાનો નહીં અને અમન તો લેતા તો ને કે પાહો રાગ તોડાયો હવે નહીં મને પસ્તાવો થાય છે હવે મને મારા કોમે દા દે હવે મારી નોંધારાની આધાર મારી મેલડી